નમસ્તે મિત્રો, તમારી પાસે રેશન કાર્ડ છે તો આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે। આજના વિડીયોમાં જે માહિતી આપું છું તે તમારા માટે ખાસ મહત્ત્વની છે, તો ધ્યાનથી જરૂર જોજો। તમારી પાસે રેશન કાર્ડ છે તો તમારે સાવધાન થવાની જરૂર છે, કેમ કે સરકાર એક સર્વે કરવા જઈ રહી છે, જેના આધારે રેશન કાર્ડની કેટેગરીમાં સરકાર બદલાવ કરી શકે છે। એટલે કે રેશન કાર્ડ મુખ્ય 3 પ્રકારના છે, BPL, APL1 અને APL2। એટલે જેને BPL રેશન કાર્ડ છે તેમાંથી ફેરવીને APL1માં પણ જઈ શકે છે, APL1 રેશન કાર્ડ છે તે APL2માં પણ જઈ શકે છે। મિત્રો, સરકાર આવો ફેરફાર શા માટે કરવા જઈ રહી છે? આ ફેરફાર કરશે તો તમારા ઉપર શું અસર થશે, કયા મુદ્દાને ધ્યાનમાં રાખી સરકાર આ ફેરફાર કરશે, તેની માહિતી તમને આજના વિડીયોમાં આપીશું। તો મિત્રો, વિડીયોને ખાસ અંત સુધી જરૂર જોજો। મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલાં વિનંતી છે, તમે આ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકન પ્રેસ કરી ઓલ ઉપર ક્લિક કરજો, જેથી આ ચેનલ ઉપર જેવો વિડીયો અપલોડ થાય તરત જ તમને સૂચના મળી જાય। તો મિત્રો, ચાલો આપણે આજના વિડીયોની શરૂઆત કરી। હવે મિત્રો, વિડીયો ખાસ ધ્યાનથી જોઈજો। જે માહિતી આપું છું તે કોરોનાની પરિસ્થિતિને થાળે પડ્યા બાદ ઘરે ઘરે સર્વે કરવામાં આવશે। ધનવાનને અલગ તારવી ગરીબોને જેમ મધ્યમ વર્ગને પણ લાભ આપવાની સરકાર વિચારણા કરી રહી છે। એટલે આપણે ખબર છે, ધનવાન છે તેને અલગ તારવશે સરકાર, અને જે મધ્યમ વર્ગ છે તેને પણ રેશન કાર્ડને અનુલક્ષીને જે લાભ મળે છે તે આપવા સરકાર વિચારણા કરી રહી છે। રાજ્ય સરકાર દ્વારા કોરોનાની પરિસ્થિતિને અનુલક્ષીને એપ્રિલ અને મે મહિનામાં BPL અને APL1 કાર્ડ ધારકોને વિનામૂલ્યે અનાજ આપવામાં આવ્યું હતું। મિત્રો, આપને ખબર છે, કોરોનાની પરિસ્થિતિના કારણે એપ્રિલ અને મે મહિનામાં BPL અને APL1 કાર્ડ ધારક છે તેને વિનામૂલ્યે અનાજ આપવામાં આવ્યું હતું। ત્યારે સરકારે સાથે સાથે એવી પણ જાહેરાત કરી છે કે જે વ્યક્તિને અનાજ લેવાની જરૂરિયાત ન હોય, તે પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અનાજ ન લે તો તેના આધારે સરકાર એક સર્વે કરવા જઈ રહી છે કે કેને અનાજની હકીકતમાં જરૂરિયાત છે, કયો મધ્યમ વર્ગ પરિવાર છે કે કયો સામાન્ય પરિવાર છે, તેને સરકાર એક આખો સર્વે કરશે। સામાન્ય રીતે APL1 ધારકોને રેશન કાર્ડની દુકાન ઉપર કોઈ લાભ મળતો નથી, પરંતુ લોકડાઉનના કારણે સરકાર લાભ આપેલ। સામાન્ય રીતે APL1 છે એ મધ્યમ વર્ગના પરિવારમાં આવે છે, તેને કોઈ આવો લાભ મળતો નથી, પણ લોકડાઉન થયેલ તેના કારણે તેને લાભ આપેલ છે। સરકારની વ્યાખ્યા મુજબ જોઈએ તો BPL કુટુંબ છે તે ગરીબ કુટુંબ ગણવામાં આવે છે, APL1 એટલે મધ્યમ વર્ગ અને APL2 એટલે ધનવાન વર્ગ એમ માનવામાં આવે છે। એટલે જેને APL2 કાર્ડ હોય તે ધનવાન ગણવામાં આવે છે, તેને કોઈ લાભ મળતો નથી। હવે BPL કુટુંબ છે ગરીબ માનવામાં આવે છે, તેને સરકાર વધુ લાભ આપે છે, અને APL1 છે એ મધ્યમ છે, તેને પણ જનરલ લાભ મળતો નથી, પણ લોકડાઉનના કારણે સરકારે તેને લાભ આપેલ છે। હવે હાલમાં કયા વર્ગમાં કેટલા રેશન કાર્ડ ધારકોની સંખ્યા છે તે જાણીએ। BPL રેશન કાર્ડ ધારકની સંખ્યા ગુજરાતની અંદર 68.80 લાખ છે, APL1 રેશન કાર્ડ ધારકની સંખ્યા 61 લાખ છે, અને APL2 રેશન કાર્ડ ધારક છે તેની સંખ્યા 4.79 લાખ છે। હવે કોરોનાની પરિસ્થિતિ થાળે પડ્યા બાદ ઘરે ઘરે સર્વે કરી APL1 રેશન કાર્ડ ધારકોને APL2માં ફેરવવામાં આવશે। એટલે આપણે ખબર છે, મફત અનાજ APL1ને પણ આપવામાં આવ્યું હતું, તેમાં ઘણા બધા કુટુંબ એવા છે જેને મફત અનાજનો લાભ લીધેલ નથી। એટલે સરકારી સર્વે કરાવશે અને જાણશે કે હકીકતમાં તેની પરિસ્થિતિ શું છે। જો તેને મફત અનાજનો લાભ લીધેલ નથી તો તેનો મતલબ એ કે તે મધ્યમ વર્ગ પરિવારમાં નથી કે ગરીબમાં નથી, ધનવાનમાં છે છતાં તેની પાસે APL1 રેશન કાર્ડ છે, તેના પરિણામે તેની સેવા સરકાર છે તે બંધ કરી શકે છે। તેવી રીતે BPLનો સર્વે કરીને તેમાંથી પણ જેને મફત અનાજ લીધેલ નહીં હોય, સરકારનો લાભ લીધેલ નહીં હોય, તેને APL1માં આવવા પાત્ર હોય તો તેની શક્યતા તપાસવામાં આવશે। કાર્ડની વર્ગ બદલતી વખતે કોઈને અન્યાય ન થાય તેની પણ સરકાર કાળજી રાખવા માગે છે। એટલે કોઈને અન્યાય ન થાય, જેને હકીકતમાં BPLનો લાભ મળવો જોઈએ તેને BPLનો મળવો જોઈએ, APL1નો લાભ મળવો જોઈએ તેને APL1નો મળવો જોઈએ, એવું સરકાર ઈચ્છે છે। કોઈને અન્યાય ન થાય તેવું ઈચ્છે છે। એટલે સરકાર જે આ કેટેગરી બદલશે, વર્ગ બદલશે, તેમાં તેની પણ પૂરતી કાળજી રાખવામાં આવશે। APL1ના 18 લાખથી વધુ પરિવાર એવા છે જેને APL2માં મૂકવા સરકાર માગે છે। APL1ની અંદર 18 લાખ પરિવાર એવા છે જેને આ મફત અનાજ કે સરકારની જે વખતો વખત આવી સ્કીમ જાહેર કરે છે તેનો લાભ લેતા નથી। એટલે એનો મતલબ એવો છે એ ધનવાન વર્ગ છે, તો તેને એ સરકાર છે APL2ની અંદર મૂકવા માગે છે। હવે સરકારે આવકના માપદંડના આધારે બિલો પોવર્ટી લાઇન એટલે કે ગરીબ રેખા નીચેના પરિવારને BPL કાર્ડ મળવા પાત્ર છે। APL એટલે કે એબોવ પોવર્ટી લાઇન પરિવાર
જેને APL 1 કાર્ડ મળે છે, જે મધ્યમ વર્ગ ગણાય છે. એટલે ટૂંકમાં જે પરિવારની આવક 1,20,000 કરતાં વધારે હોય છે તેને APL 2નું રેશન કાર્ડ બને છે. જે પરિવારની આવક 1,20,000થી નીચે હોય છે તેને APL 1નું રેશન કાર્ડ બને છે. તો સરકાર આ મુજબ ફેરફાર કરીને રેશન કાર્ડની કેટેગરી બદલાઈ શકે છે, એટલે તમારે સાવધાન થઈ જવાની જરૂર છે. તમે જો હકીકતમાં તે કેટેગરીમાં આવતા હશો તો જ તમને તે લાભ મળશે. તેના માટે થઈને સરકાર જે વખતો વખત તમને લાભ આપે છે તેનો તમે લાભ લેશો તો જ તમે તે કેટેગરીમાં ચડવાઈ શકશો. મિત્રો, જે આ મહત્વની માહિતી હતી મેં તમને આપી છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય